हेलो फूडीज, तो देव्यानीज किचन में तमारुं स्वागत छे। आज આપણે બનાવવાના છીએ ઘરે જ એકદમ સરળતાથી બની જાય તેવી કિશમિશ। ખૂબ જ ઓછા પૈસામાં ઘરે જ એકદમ સરળતાથી તમે સૂકી દ્રાક્ષ બનાવી શકો છો। સૂકી દ્રાક્ષ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે। શરીરમાં એનર્જી લાવવા માટે દ્રાક્ષનું સેવન કરવામાં આવે છે। સૂકી દ્રાક્ષનું સેવન કરવાથી કબજિયાતમાં તમને રાહત મળે છે। તો ચાલો આપણે અનેક ફાયદાઓથી ભરપૂર એવી સૂકી દ્રાક્ષ બનાવવાનું શરૂ કરીએ। સૂકી દ્રાક્ષ બનાવવા માટે અહીં મેં થોડી એવી લીલી દ્રાક્ષ લીધી છે। અહીં મેં થોડી લાલાશ પડતી દ્રાક્ષ આવે તે લીધી છે। આવી લાલાશ પડતી દ્રાક્ષ ખાવામાં લીલી દ્રાક્ષ કરતાં વધારે ગળી હોય છે। તમે ખાવા માટે કે પછી આ રીતે સૂકવણી કરવા માટે દ્રાક્ષ લો તો આવી લાલાશ પડતી જ લેવાની। અહીં મેં ફ્રેશ એવી દ્રાક્ષ લીધી છે। હવે આ દ્રાક્ષને આપણે એક એક દાણો છૂટો પાડી લઈએ। જેટલી તમારી સૂકવણી દ્રાક્ષ બનાવવી હોય તે પ્રમાણે તમારે દ્રાક્ષ લેવાની। દ્રાક્ષ છે તે આપણા શરીરમાં ઠંડક આપે છે। આથી જ દ્રાક્ષ છે તે ઉનાળામાં આવે છે। દ્રાક્ષની તાસીર ઠંડી છે, તેથી લોકો ઉનાળામાં દ્રાક્ષનું સેવન વધારે કરતા હોય છે। તો આ રીતે બધી જ દ્રાક્ષને આપણે એક એક કરીને દાણો છૂટો પાડી લેવાનો છે। અને હવે બધા જ દાણા છૂટા પાડી તેને જાળીમાં જ આપણે પાણી વડે 2 થી 3 વાર સાફ કરી લેવાની છે। હવે બધી જ દ્રાક્ષના દાણાને પાણી વડે સરસ સાફ કરી લીધા છે। હવે સૂકવણી દ્રાક્ષ બનાવવા માટે આપણે એક ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકીશું। પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે જે ઇડલી બનાવવાની ડીશ આવે તેમાં એક એક ખાનામાં આપણે થોડી થોડી દ્રાક્ષ ઉમેરી દઈશું। આ જ રીતે આપણે બીજી ડીશ લઈશું અને તેમાં પણ આપણે બધા જ ખાનામાં દ્રાક્ષ ભરી દઈશું। હવે આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂક્યું હતું। પાણી ગરમ થઈ જાય એટલે દ્રાક્ષ ભરેલી ડીશ ઢોકળિયામાં આ રીતે મૂકી દઈશું। બંને ડીશને આપણે સાથે જ ઢોકળિયામાં મૂકી દેવાની છે। આ રીતે હવે ઢોકળિયાનું ઢાંકણ ઢાંકી દઈશું અને દ્રાક્ષને 5 થી 7 મિનિટ બાફી લેવાની છે। હવે 7 મિનિટ પછી ઢાંકણ ખોલી ચેક કરી લેવાનું। તો તમે જોઈ શકતા હશો કે દ્રાક્ષનો કલર ચેન્જ થઈ ગયો છે અને દ્રાક્ષ છે તે એકદમ પોચી થઈ ગઈ છે। તો દ્રાક્ષ બધી જ સરસ બફાઈને પોચી થઈ ગઈ છે। હવે આપણે ઢોકળિયામાંથી દ્રાક્ષની ડીશ કાઢી લઈશું। આ રીતની આપણે દ્રાક્ષ વરાળથી તૈયાર થશે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે। આ રીતે સહેજ એવો પોપટી જેવો કલર થઈ જશે। હવે આ દ્રાક્ષને આપણે સૂકવવાની છે। તો દ્રાક્ષને સૂકવવા માટે તડકાની જરૂર પડશે। તો મેં અહીં મારા રૂમની બાલ્કનીમાં તડકો આવે છે તો ત્યાં જ એક કાપડ પાથરી તેની ઉપર આ બાફેલી દ્રાક્ષને આપણે સૂકવી દઈશું। હવે આ રીતે એક એક કરી બધી જ દ્રાક્ષ તડકામાં સૂકવી દેવાની છે। આ દ્રાક્ષને સુકાતા 2 થી 3 દિવસનો સમય લાગશે અને સાંજે દ્રાક્ષને પંખા નીચે લઈ લેવાની। જો તમારે બાલ્કનીમાં કે પછી છત ઉપર પવન આવતો હોય તો ત્યાં જ રહેવા દેવાની। હવે 1 દિવસ પછી તમે જોઈ શકતા હશો કે દ્રાક્ષ આટલી સુકાણી છે। હવે 2 દિવસ પછી તમે જોઈ શકતા હશો કે દ્રાક્ષ સુકાઈને આટલી તૈયાર થઈ છે અને હવે 3 દિવસ પછી તમે જોઈ શકતા હશો કે દ્રાક્ષ એકદમ સરસ સુકાઈને તૈયાર થઈ ગઈ છે। હવે આ સુકાઈ ગયેલી દ્રાક્ષને આપણે એક બાઉલમાં લઈ લઈએ। તમે જોઈ શકતા હશો કે એકદમ પરફેક્ટ આપણી કિશમિશ બનીને તૈયાર થઈ ગઈ છે। ખૂબ જ ઓછા ખર્ચામાં ઘરે જ કિશમિશ બની જાય છે। તમે નાના નાના દાણાવાળી દ્રાક્ષ લેશો તો દ્રાક્ષ નાની બનશે અને મોટા દાણાવાળી લેશો તો દ્રાક્ષ છે તે આ રીતે લાંબી બનશે।
અને દ્રાક્ષનો કલર જો લીલી દ્રાક્ષ હોય તેના પર ડિપેન્ડ કરે છે. જો લાલ જેવા દાણાવાળી દ્રાક્ષ લઈશું તો સુકાઈને દ્રાક્ષ લાલાશ પડતી તૈયાર થશે, જેવી અહીં આપણે તૈયાર થઈ છે. અને જો દ્રાક્ષ લીલા દાણાવાળી હશે તો સુકાઈ ગયેલી દ્રાક્ષ થોડી પીળા જેવી તૈયાર થશે, જેવી અહીં આપણી ફર્શ પર પડી છે તેવી. તો આ રીતે આપણે હવે બજારમાંથી દ્રાક્ષ લાવવાની બદલે ઘરે જ બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ દ્રાક્ષની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.